Good morning, students. Myself Yunus Mehta, and today we are going to learn the poem first of the standard 10th English, My Song. And this poem, My Song, is written by Rabindranath Tagore. Rabindranath Tagore has written this poem, My Song. So in this song, I will talk about the poem, means about the song, and which kind of moral support the song give to a child. Okay, this is the first thing. In this poem, the poet Rabindranath Tagore talk about one child and which kind of support is given by the words of the song, and it was written by Rabindranath Tagore. Now, in this poem, My Song, which was written by Rabindranath Tagore, he explained the moral value and the which kind of support is given to be a child. Describing here, so students, we learn the poem My Song first. I will explain the poem line by line and I translate also. Before it, you have to see the words, keywords which was given in the poem. My means maru, apne kahi shakiye, wind etle pavan, then around, ni aju baju hou, forehead means apnu kapad. Whisper, when we speak very slowly, it called whisper, means dhimethi bolu. Aloofness means ekalta, when the person is alone, we say that something is alone, someone is alone, we say aloofness, ekalta. Wings means paakh. Then crowd means todu, when the people gather here at one place, okay, get together program, or maybe people gather at one place, we call it crowd, todu. Fans, here fence means protection is called rakshan, and second one is apne diwal pan kahi sakiye, when this is a fence, ai pachi fence e waad ni pan hoi sake, diwal pan hoi sake, koi pan protection mate bandheli diwal hoy ene apne fence tarike odakhiye chhe. Now sight means drashya, whenever we see any kind of a beautiful sight, koi sundar drashya juye chhe, tyare ek sight shabd apne vapariye chhe. Now, students, open your textbook. The poem first, it is given after the 10th chapter. Thus, mujhe chapter karu ena pachi apeli hase poem je book ni pachni baju ma. My Song, written by Rabindranath Tagore. See the first line. This song of mine will wind its music around you, my child, like the fond arms of love. This song of mine will wind its music around you. અને કહે છે કે મારા આ ગીતનું સંગીત તારી આસપાસ વિટરાયેલું રહેશે, માય ચાઇલ્ડ, મારા વાલા, લાઈક ધ ફોન્ડ આર્મ્સ ઓફ લવ, જાણે આ મારા હાથ હેત ભરેલા હોય, પ્રેમથી ભરેલા હોય, એમ તારી આ મારા જે માયાળુ હાથ છે એ તારી આજુબાજુ વિટરાયેલા હશે. Now Rabindranath Tagore say to the child that this song of mine will wind its music around you. Amara je geet che, amara je shabdo che, enu je sangeet kharu, e pavan banine tari baju vitrayelu hase. My child, like mara wala badak, like the fond arms of love, like je het bharela mayadu mara hath che tem. This song of mine will touch your forehead like a kiss of blessing. This song of mine will touch your forehead like a kiss of blessing. Aaje mara geet je che, aaje mara shabdo rupi je geet che, e aashirvad banine tara kapad ne sparsh karshe. Now my words of my song will touch your forehead like a kiss of blessing. Amara je song na, mara geet na je shabdo che, amara geet na shabdo e aashirvad rupi ek chumman banine tara kapad ne sparsh karshe, evu ahi agar kehvama aavyu che. કે આ મારા જે ગીત ખરા, આ ગીતના શબ્દો ખરા, એ આશીર્વાદ રૂપી એક ચુંબન બનીને તારા કપાળને સ્પર્શ કરશે. When you are alone, it will sit by your side and whisper in your ear. અને જ્યારે તું એકલો હોઈશ તો તે તારી બાજુમાં આવી બેસીને તારા કાનમાં કંઈ કહેશે, તારા કાનમાં ગણગણાશે. અને અહીંયા આગળ કહે છે, ધ પોઇટ સેડ ધેટ વેન યુ આર અલોન ઇટ વિલ સીટ બાય યોર સાઈડ
એન્ડ વિસ્પર ઇન યોર ઇયર, અને કહેશે કે જ્યારે તું એકલો હોઈશ તો આ મારા ગીત તારી બાજુમાં આવીને બેસશે અને તારા કાનમાં કંઈ ગણગણાટ કરશે. વેન યુ આર ઇન ધ ક્રાઉડ ઇટ વિલ ફેન્સ યુ અબાઉટ વિથ અલૂફનેસ, અને જ્યારે તું ટોળામાં હોઈશ, વેન યુ આર ઇન અલૂફનેસ, વેન યુ આર ઇન અલૂફનેસ, વેન રવિન્દ્રનાથ ટેગોર સે ટુ ધ ચાઇલ્ડ ડેટ વેન યુ આર અલોન એન્ડ યુ આર ક્રાઉડેડ પીપલ એરિયા, વેન માય સોંગ વિલ પ્રોટેક્ટ યુ, ત્યારે આ મારું ગીત ખરું એ તારું રક્ષણ કરશે. સો ઇન ધીસ પોએમ રવિન્દ્રનાથ ટેગોર સે ડેટ વેન એવર યુ વર અલોન, જ્યારે પણ તું એકલો હોઈશ, ઓર વેન એવર યુ આર ઇન ક્રાઉડેડ, જ્યારે પણ ટોળામાં હોઈશ, ઇટ વિલ ફેન્સ યુ અબાઉટ વિથ અલૂપનેસ, તો એ તારે જ્યારે તું ટોળામાં હોઈશ તો તને એ ટોળાથી દૂર રાખીને તારું આ રક્ષણ કરશે. કહે છે કવિ કહે છે કે જ્યારે તું એકલો હોઈશ તો તારા કાનમાં કંઈક ધીમેથી આવીને કંઈક ગણગણાશે, અને જ્યારે તું ટોળામાં હોઈશ ત્યારે પણ એ તારું તને દૂર રાખીને તારું રક્ષણ કરશે. દિવાલ ફેન્સ મીન્સ પ્રોટેક્શન વોલ આપણે કહીએ છીએ, તો એને દૂર રાખીને રક્ષણ પણ કરશે. માય સોંગ વિલ બી લાઈક અ પેર ઓફ વિંગ્સ ટુ યોર ડ્રીમ્સ, આ મારું જે ગીત ખરું ને એ તારા સપનાઓને પાંખો આપશે. અધરવાઇઝ યુ કેન નોટ ફ્લાય અવે, અધરવાઇઝ તું એને ઉડવાનો નથી, બટ માય સોંગ ધ વર્ડ્સ ઓફ માય સોંગ વિલ ગીવ યુ ધ વિંગ્સ ઓફ યોર ડ્રીમ, પણ આ જે મારા ગીતોના જે શબ્દો જે છે એ શબ્દો એ તારા સપનાઓને પાંખો આપશે ઉડવા માટે. ઇટ વિલ ટ્રાન્સપોર્ટ યોર હાર્ટ ટુ ધ વર્ડ્સ ઓફ ધ અનનોન, અને તે તારા હૃદયને ટ્રાન્સફર કરશે, તારા હૃદયને અજ્ઞાતની સીમાઓ સુધી લઈ જશે. એ શું કહે છે જુઓ, ઇટ વિલ ટ્રાન્સપોર્ટ યોર હાર્ટ, અને ટ્રાન્સપોર્ટ એટલે આપણે વિદ્યાર્થી મિત્રો આપણે કહીએ છીએ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું, એટલે ઇટ વિલ ટ્રાન્સપોર્ટ યોર હાર્ટ, અને તારા હૃદયને, બરાબર છે, તારા હૃદયને તે ક્યાં લઈ જશે, તો કે ઓન ધ વર્ડ્સ ઓફ ધ અનનોન, અને અજ્ઞાત સીમાઓ સુધી તારા હૃદયને એ લઈ જશે, તારા હૃદયને ટ્રાન્સફર કરશે, ટ્રાન્સપોર્ટ કરશે, અને એ એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જે કહીએ છીએ તારા હૃદયને મુસાફરી કરે તેમ એ અજ્ઞાત સીમાઓ સુધી આ મારું જે ગીત ખરું એ તારા હૃદયને લઈ જશે. ઇટ વિલ બી લાઈક ધ ફેથફુલ સ્ટાર ઓવર હેડ વેન ડાર્ક નાઇટ ઇઝ ઓવર યોર રોડ, એટલે કહે છે કે તારા માર્ગમાં જ્યારે પણ અંધારી રાત આવે, વેન એવર યુ આર વોકિંગ ઓન ધ ડાર્ક નાઇટ, જ્યારે પણ તું અંધારામાં રોડ પર ચાલતો હોઈશ, ત્યારે માય સોંગ વિલ હેલ્પ યુ, માય સોંગ વિલ હેલ્પ યુ, એટલે અહીંયા આગળ કહે છે કે ઇટ વિલ બી લાઈક ધ ફેથફુલ સ્ટાર ઓવર વેન ડાર્ક નાઇટ ઇઝ ઓવર યોર રોડ, તારા માર્ગમાં જ્યારે અંધારી રાતો આવશે ત્યારે તે એક નિષ્ઠ તારો બનીને તને એ તે અજવાળું આવશે અથવા તે તારી સાથે હશે. એટલે એ વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ પોઈટ કહે છે કે જ્યારે તું અંધારાના માર્ગમાં તું જ્યારે ચાલતો હોય છે ત્યારે આ મારું ગીત ખરું, આ મારા ગીતરૂપી શબ્દો ખરા એ એક તેજસ્વી તારો બનીને એ તને શું કરશે, એ તારો માર્ગ બતાવશે, આપણે એવું પણ, અથવા તારી સાથે હશે આપણે એવું કહી શકીએ છીએ. માય સોંગ વિલ સીટ ઇન ધ પ્યુપિલ ઓફ યોર આઈઝ, માય સોંગ વિલ સીટ ઇન ધ પ્યુપિલ ઓફ યોર આઈઝ એન્ડ વિલ કેરી યોર સાઇટ ઇન ટુ ધ હાર્ટ ઓફ ધ થિંગ્સ, એન્ડ વિલ કેરી યોર સાઇટ ઇન ટુ ધ હાર્ટ ઓફ થિંગ્સ, અને કહે છે કે મારું ગીત તારી આંખોની કીકીમાં રમાશે, આ મારું ગીત ખરું ને એ તારી આંખોની કીકીમાં રમશે અને વસ્તુના હાર્દમાં તારી દ્રષ્ટિને પહોંચાડશે, અને વસ્તુઓના હાર્દમાં તારી દ્રષ્ટિ સુધી તે પહોંચાડશે. એન્ડ વેન માય વોઇસ ઇઝ સાયલેન્ટ ઇન ડેથ, માય સોંગ વિલ સ્પીક ઇન યોર લિવિંગ હાર્ટ, એન્ડ વેન માય વોઇસ ઇઝ સાયલેન્ટ, નાઉ ધ પોઈટ ઇઝ ટોક અબાઉટ હિઝ ઓન ડેથ, અહીંયા આગળ કવિ કહે છે કે પોતાના મૃત્યુની વાત કરે છે. વેન માય વોઇસ ઇઝ સાયલેન્ટ, વેન એવર વોઇસ ઇઝ સાયલેન્ટ, આપણે ક્યારે અવાજ શાંત થાય, વેન ધ પર્સન ઇઝ ડાઈડ અવર વોઇસ બીકમ સાયલેન્ટ, આપણે જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે એનો અવાજ શાંત બની જાય છે, એટલે કહે છે કે જ્યારે મારો અવાજ શાંત બની જશે તો એ તારા હૃદયની અંદર આ મારું ગીત ગૂંજી ઉઠશે. એટલા માટે કવિ અહીંયા આગળ કહે છે કે એન્ડ વેન માય વોઇસ ઇઝ સાયલેન્ટ ઇન ડેથ, માય સોંગ વિલ સ્પીક ઇન યોર લિવિંગ હાર્ટ, અને જ્યારે મૃત્યુ બાદ મારો અવાજ શાંત થશે મારું ગીત તારા ધબકતા હૃદયની અંદર સંભળાશે. સો ધીસ ઇઝ ધ પોએમ ઓફ રવિન્દ્રનાથ ટેગોર એન્ડ ઇટ ઇઝ અ પોએમ ઓફ લવ, અફેક્શન, ધ પોએમ ઓફ
dream also. Now my song, here the poet inform the strength of the song, the strength of the word, which was written by Rabindranath Tagore, and it always gave the moral support to a child. And એ એક પ્રકારની અહીંયા વરાળ આપે છે, એક પ્રકારની હેલ્પ આપે છે. કોને? તો કે માય ચાઇલ્ડ, મારા બાળક. એટલે કવિ અહીંયા આગળ જાતે અહીંયા આગળ કવિ પહેલાં જ કહી દે છે કે તું જ્યારે આ દુનિયાની અંદર, કવિ કહે છે કે આ મારા ગીતના જે શબ્દો છે, આ મારા ગીતના શબ્દો પવન બનીને તારી આજુબાજુ, આ જે મારા પ્રેમરૂપી હાથ હશે, માયાવી હાથ હશે, એમ તારી આસપાસ વિટરા છે. જ્યારે તું અહીંયા બીજી વખત કહે છે કે એ કપાળ પર, તારા કપાળ પર એક આશીર્વાદ રૂપી ચુંબન આપીને તારા કપાળને તે સ્પર્શ કરશે. જ્યારે તું એકલો હોઈશ તો તારી બાજુમાં આવીને બેસશે અને ધીમે ધીમે તારા કાનમાં ગણગણાશે. જ્યારે તું ટોળામાં હોઈશ તો તારું તે રક્ષણ કરશે. અને જ્યારે આ મારા જે ગીતના શબ્દો છે એ તારા સપનાને એ પાંખો આપશે. અને પછી કહે છે કે તારે તારી અજ્ઞાત સીમાએ પહોંચવા માટે એ તારા હૃદયને મુસાફરી કરાવશે. અને કહે છે કે જ્યારે તું અંધારામાં ચાલતો હોઈશ તો આ મારું સોંગ એક ફેથફુલ વિશ્વાસુ તારો બનીને તને અજવાળું આવશે, જેથી તને તારા માર્ગ પર ચાલી શકાશે. અને કહે છે કે માય સોંગ વિલ પીપલ ઓફ યોર આઈઝ, આ મારું જે ગીત ખરું એ તારા કીકીની અંદર રમશે, અને એ તારા કીકીની અંદર રમશે અને તારા વસ્તુઓના હાર સુધી તે દ્રશ્યને પહોંચાડશે. એન્ડ માય વોઇસ વિલ, એન્ડ વેન એવર માય વોઇસ વિલ સાયલેન્ટ, અને જ્યારે મારો અવાજ મૃત્યુ પછી શાંત થશે તો મારું આ ગીત તારા હૃદયની અંદર ધબકશે. સો સી ધ પોએમ. વિદ્યાર્થી મિત્રો, પહેલાં એને બરાબર સ્ટડી કરી લેજો, એને લર્ન કરી લેજો. જે ટ્રાન્સલેશનમાં ખબર ના પડે તો મને વોટ્સઅપ પર મારા પર્સનલ નંબર પર મને મેસેજ કરશો. ધીસ ઇઝ ધ ટ્રાન્સલેશન, આઈ હેવ ઓલરેડી ગીવન ધ ટ્રાન્સલેશન ઓલ્સો. એન્ડ માય સોંગ વેરી ઇઝી એન્ડ વેરી ફેન્ટેસ્ટિક પોએમ. ઇટ ઇઝ રિટન બાય રવિન્દ્રનાથ ટાગોર. ઓકે, ઇટ વિલ બી આસ્ક ઇન યોર એક્ઝામ.